ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો હવે મસલ ફિઝિયોલોજીની અંદર આપણે ઇલેક્ટ્રોમાયોગ્રામ એન્ડ ડિસઓર્ડર ઓફ સ્કેલેટલ મસલ્સ આગળ જોઈશું. બુક સેમ્બિલિંગમ અને એની અંદર ચેપ્ટર 34. એવરી ટાઈમ કહું છું બુકની એડિશન પ્રમાણે ચેપ્ટર કદાચ તમારી અંદર ડિફરન્ટ હોઈ શકે છે. ઓકે, સો ઇલેક્ટ્રોમાયોગ્રામ એન્ડ ડિસઓર્ડર ઓફ સ્કેલેટલ મસલ. લેટ્સ સ્ટાર્ટ. Definition. Electromyography is the study of electrical activity of the muscles. Electromyogram, that is EMG, is the graphical registration of the electrical activity of the muscles. Okay, basically electromyography શું છે તો મસલ્સની અંદર જે પણ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી થાય છે એની સ્ટડી, that is electromyography. Electromyography is the study of electrical activity of the muscles. બરાબર, મસલની અંદર થતી જે એક્શન પોટેન્શિયલ બેઝિકલી આપણે જે વાત કરીએ છીએ એની વાત. કોન્ટ્રેક્શન વખતે જે અંદર આયનિક ચેન્જીસ થતા હોય એના લીધે જે ઇલેક્ટ્રિકલ ચેન્જીસ આવતા હોય એનું ગ્રાફિકલ રજિસ્ટ્રેશન, એટલે કે ગ્રાફની અંદર એનો ઉતારવાનો, એ જે ચેન્જીસ છે એને ગ્રાફિકલ એનું ડેમોન્સ્ટ્રેશન, એને આપણે EMG કહીએ છીએ, એટલે કે એને ઇલેક્ટ્રોમાયોગ્રામ કહેતા હોઈએ છીએ. Electromyogram, that is EMG, is a graphical registration of electrical activity of the muscle. Okay. એના પછી છે ઇલેક્ટ્રોમાયોગ્રાફિક ટેકનિક. ઓકે, કઈ રીતે કરવામાં આવે તો cathode rays, oscilloscope or polygraph is used to record the electromyogram. કયા રેઝ એટલે કયા કેથોડ જે યુઝ કરવામાં આવે છે તો ઇટ ઇઝ અ ઓસિલોસ્કોપ ઓર પોલીગ્રાફ ઇઝ યુઝ ટુ રેકોર્ડ ધ ઇલેક્ટ્રોમાયોગ્રામ. Two type of electrodes are used for recording the electrical activities of the muscles. First, surface electrode or a skin electrode for studying the activity of the muscles. કે જે સ્કિનની સરફેસ મીન્સ બેઝિકલી સરફેસ ઉપર જ હોય. જ્યારે બીજા એવા હોય છે કે જે નીડલ ઇલેક્ટ્રોડ્સ કહે છે ફોર સ્ટડીંગ ધ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી ઓફ ધ સિંગલ મોટર યુનિટની વાત છે. ઓકે, કે જે આપણે મસલ્સની અંદર નીડલને અંદર પિક કરાવતા હોઈએ, જ્યારે પેલું જે હોય છે એ ખાલી સરફેસ ઉપર જ મૂકી રાખવાનું હોય છે. બરાબર, સો બે રીતથી થતું હોય છે કે સરફેસ ઇલેક્ટ્રોડ ઓર સ્કિન ઇલેક્ટ્રોડ કહેવાય ફોર સ્ટડીંગ ધ એક્ટિવિટી ઓફ અ મસલ. અને જો મોટર યુનિટની સ્ટડી કરવાની હોય એટલે કે પેલું આખા મસલની સ્ટડી માટે, ને આ જો મસલની અંદર પણ સિંગલ મોટર યુનિટની જો સ્ટડી કરતા હોઈએ તો એમાં નીડલ ઇલેક્ટ્રોડ યુઝ થતા હોય. સેકન્ડ છે નીડલ ઇલેક્ટ્રોડ ફોર સ્ટડીંગ ધ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી ઓફ ધ સિંગલ મોટર યુનિટ. ઓકે, electromyogram. The structural basis of electromyogram is the motor unit. Structural basis of electromyogram is motor unit. બરાબર, મેઇન બેઝ શું છે ઇલેક્ટ્રોમાયોગ્રામનો તો મોટર યુનિટ. કાંઈ એની ઉપરથી જ આપણે બધું જોતા હોઈએ, આપણે ખબર પડશે. સરી, ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ developed by activation of one motor unit is called the motor unit potential. એક મોટર યુનિટની અંદર જેટલા ચેન્જીસ આપણે જોતા હોઈએ છીએ એને મોટર યુનિટ પોટેન્શિયલ કહે છે. સી, ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ ડેવલપ બાય ધ એક્ટિવેશન ઓફ વન, સિંગલની વાત છે. ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ એટલે આપણા જે પેલા ગ્રાફિકલની અંદર વાત છે, આપણને ફાઇનલી જે ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ ડેવલપ થયેલો જોવા મળે છે એક મોટર યુનિટનો, તો એને આપણે મોટર યુનિટ પોટેન્શિયલ કહીએ છીએ. ઇટ લાસ્ટ ફોર 5 to 8 મિલીસેકન્ડ એન્ડ હેઝ એન એમ્પ્લિટ્યુડ ઓફ 0.5 મિલીવોલ્ટ. મોસ્ટલી ઇટ ઇઝ મોનોફેઝિક. ફિગર 34.1 દેટ ઇઝ આની વાત છે. ઓકે, સો જે તમને આમાંની અંદર તો આખું જ બતાવેલું છે, ખાલી એકની વાત નથી, આ આખા મસલની જ બતાવેલી છે. આમાં શું લખ્યું છે? ઇલેક્ટ્રોમાયોગ્રામ ડ્યુરિંગ ધ અલ્ટરનેટ કોન્ટ્રેક્શન એન્ડ રિલેક્સેશન ઓફ ધ બાયસેપ્સ મસલ. એટલે આખા મસલની વાત કરે છે. અહીંયા પર્ટિક્યુલર એક મોટર યુનિટની વાત નથી કરી, એટલે તમને આવી મલ્ટિપલ લાઇન જોવા મળે છે. જે આવી મલ્ટિપલ લાઇન અહીંયા વચ્ચે એકદમ બહુ જ ઊંચી નીચી થયેલી છે દેટ ઇઝ એક્સાઇટેશન, અને જે એકદમ નાની અથવા તો નોર્મલ એકદમ થઈ જાય છે દેટ ઇઝ રિલેક્સેશન. એટલે એક્સાઇટેશન અને રિલેક્સેશન બંને અલ્ટરનેટ થાય છે. સી, ધીસ ઇઝ રિલેક્સ, એક્સાઇટ થવાનું સ્ટાર્ટ થયું, ધીસ ઇઝ એક્સાઇટેશન, અને પછી પાછું આવ્યું રિલેક્સેશન. વન્સ અગેન એક્સાઇટેશન, ધીસ ઇઝ રિલેક્સેશન. સેમ વસ્તુ આ રીતે ફરી થાય છે.
પણ જે આ એક ચેન્જીસ આવ્યો ને, આ એક જ પકડીએ જસ્ટ આપણે, તો એ મોટાર યુનિટની અંદર આવતો ચેન્જીસ પકડે છે, બરાબર. પછી બધા મલ્ટિપલ મોટાર યુનિટ ભેગા થઈને આપણને ફાઇનલી આવી રીતે મોટો વેવ્સ મળે છે, બરાબર. સો એકની વાત કરીએ તો ઇટ લાસ્ટ ફોર 5 to 8 મિલીસેકન્ડ એન્ડ હેઝ એન એમ્પ્લિટ્યુડ ઓફ 0.5 મિલીવોલ્ટ. મોસ્ટલી ઇટ ઇઝ અ મોનોફેઝિક. Electrical potential recorded from the whole muscle shows the smaller potential if the force of contraction is less. બરાબર. હવે શું કીધું અહીંયા કે ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ રેકોર્ડેડ ફ્રોમ ધ હોલ મસલ, આખા મસલનું જો આપણે રેકોર્ડ કરવા જઈએ તો શોઝ અ સ્મોલર તો નાનો પોટેન્શિયલ દેખાડે જો કોન્ટ્રેક્શનનો ફોર્સ ઓછો હશે તો. પણ જ્યારે ફોર્સ વધારે, when the force increases, larger potential are obtained due to the recruitment of more and more number of motor neuron. આ સામાન્ય એક આવીને જતું રહ્યું કોન્ટ્રેક્શન, બરાબર. એટલે આખા બાયસેપ્સ મસલનું જોયું તો આટલો નોર્મલ કોન્ટ્રેક્શન હતો. પણ જો હવે આપણે એ માણસને કહીએ ભાઈ એકદમ તારાથી મેક્સિમમ બને એટલી તાકાત કરીને કોન્ટ્રેક્શન કર, તો એ કોન્ટ્રેક્શન આ રીતનું પણ થઈ શકે. એટલે જેટલું કોન્ટ્રેક્શનનો ફોર્સ વધારે એટલો આપણને ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ ઉપર માયોગ્રામ ઉપર એની એક્ટિવિટી વધારે જોવા મળે. ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ એટલે તો ECG એટલે આપણા હાર્ટના મસલ્સનું જે રેકોર્ડિંગ થતું હોય સેમ વસ્તુ એવી અહીંયા આપણા નોર્મલ મસલ્સના એક્ટિવિટી એની ઇલેક્ટ્રિકલ એક્ટિવિટીની રેકોર્ડિંગ થઈ રહ્યું છે. ઓકે, સો when the force increase, જ્યારે ફોર્સ વધારે વધે છે, larger potential are obtained due to the recruitment of more and more number of motor unit. વધારે ને વધારે મોટર ન્યુરોન બધા ભેગા થતા જાય. વધારે કોન્ટ્રેક્શન કરવાનું હશે તો વધારે મોટર ન્યુરોને પેલું સ્ટિમ્યુલસ આપવું પડશે, તો એના માટે એ લોકોનું વધારે ઇન્વોલ્વમેન્ટ થયું, વધારે રિક્રુટમેન્ટ થયું, તો એનું આપણને પેલો ગ્રાફિકલ એનોટેશન પણ વધારે જોવા મળશે. ઓકે, એના પછી આવે છે યુઝિસ ઓફ ઇલેક્ટ્રોમાયોગ્રામ. Uses of electromyogram. Electromyogram is useful in the diagnosis of neuromuscular disease such as motor neuron lesion, peripheral nerve injury and myopathies. શેમાં યુઝ થઈ શકે, આપણને કેમાં કામ આવી શકે આ પર્ટિક્યુલર આ વસ્તુ ઇલેક્ટ્રોમાયોગ્રામ? જેમ આપણે ECG ક્યારે કરાવડાવીએ છીએ કે ભાઈ હાર્ટના મસલ્સની અંદર, ECG એટલે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, બરાબર. હાર્ટના મસલ્સની અંદર કંઈક પ્રોબ્લેમ છે, ત્યાં આગળ બેઝિકલી આપણે કયો પ્રોબ્લેમ જોવા માટે કરાવતા હોઈએ છીએ? મોસ્ટ કોમનલી, આમ તો ઘણા બધા માટે હોય, મોસ્ટ કોમનલી હાર્ટ પોતે એક મસલનું બનેલું છે, તો એના કોઈક મસલમાં એની કોઈ વોલમાં અથવા કોઈ જગ્યાએ કંઈક ટાઈપનો પ્રોબ્લેમ છે. મેજરલી પ્રોબ્લેમ શું હોય છે? ઇન્ફાક્શન હોય છે, બરાબર. ત્યાં આગળ બ્લડ નથી પહોંચતું હોતું અથવા તો બ્લોકેજ હોય છે જેના લીધે બ્લડ નથી પહોંચતું ને એના લીધે એ પર્ટિક્યુલર એ મસલ્સનો અમુક પાર્ટ એટલો વર્ક નથી કરતો હતો, બરાબર. હવે આ મસલ્સનો પાર્ટ વર્ક નથી કરતો તો ત્યાં આગળ ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી નહીં થાય, તો એ વસ્તુ આપણને ગ્રાફની અંદર જોવા મળશે. તો આ વસ્તુ જેમ હાર્ટ રિલેટેડ આપણે કરીએ છીએ એની જ વસ્તુ બીજા મસલ્સ રિલેટેડ પણ થઈ શકે. તો એ કઈ રીતે, એટલા માટે એનો ઉપયોગ શેમાં થાય તો ડિઝીઝીસ જેવા કે ન્યુરોમસ્ક્યુલર ડિઝીઝ સચ એઝ મોટર ન્યુરોન લીઝન, પેરિફેરલ નર્વ ઇન્જરી અને માયોપેથીસની. ઓકે, યસ. તો હવે આવે છે ડિસઓર્ડર ઓફ સ્કેલેટલ મસલ. ચાલો, યસ. તો માયોપેથી is a muscular disorder in which the dysfunction of muscular fiber lead to muscular weakness. માયોપેથી શું છે? તો મસ્ક્યુલર ડિસઓર્ડર છે કે જેની અંદર મસલ્સ ફાઇબરનું ડિસફંક્શન થઈ જાય છે. એટલે ડિસફંક્શન એટલે મસલ ફાઇબર વર્ક નથી કરતા અને જેના લીધે વર્ક ના કરતા હોય એટલે મસલમાં વીકનેસ આવવા લાગે છે, બરાબર. મસલ વીકનેસ ડ્યુ ટુ ડિસફંક્શન ઓફ મસલ ફાઇબર. માયોપેથીઝ મે બી અક્વાયર્ડ ઓર જનરલી ડિરાઇવ્ડ. અક્વાયર્ડ હોઈ શકે અથવા તો બીજા કોઈ રીઝનના લીધે આવી હોય એવું પણ થઈ શકે. ધીસ ડિઝીઝ મે ઓર મે નોટ ઇન્વોલ્વ ધ નર્વસ સિસ્ટમ. પોસિબલ છે કે નર્વનું ઇન્વોલ્વમેન્ટ હોય પણ ખરા અને ના પણ હોય. એમાં બેઝિકલી વાત કેવી છે કે સપોઝ આપણે એક એક્ઝામ્પલ લઈએ તો
આપણે ઘરમાં પંખાનું જ એક્ઝામ્પલ લો ચલો, કે ભાઈ બહારથી પંખો એ વર્ક કરે છે એટલે આપણું મસલ છે, અને એને સ્ટિમ્યુલસ કોણ આપે છે? તો કરંટ, એટલે કે આપણા સ્વિચની અંદર જે વાયરો રહેલા છે એ બધા આપે છે, બરાબર. સો વાત અહીંયા શું થઈ, પંખો કામ નથી કરતો એની પાછળ બે કારણ હોઈ શકે, કે ભાઈ એક તો પંખામાં જ પ્રોબ્લેમ છે, પંખાના સ્પેર પાર્ટ બગડે છે, અથવા તો નર્વ્સ પણ બગડેલી છે, એટલે કે એના વાયરો બગડેલા છે ભાઈ, એના કેબલ જે એને ઇલેક્ટ્રિકલ સપ્લાય કરવાનું છે એ કેબલ પણ બગડેલો હોઈ શકે. પણ એમાં બે વસ્તુ છે, કદાચ બગડેલો હોઈ પણ શકે અને ના પણ બગડેલો હોઈ શકે. તો એ જ રીતે અહીંયા શું કહે છે કે માયોપેથીઝ મે બી અક્વાયર્ડ ઓર જીનેટિકલી ડિરાઇવ્ડ. ચલો એ સાઈડમાં જીનેટિકલી ડિરાઇવ, હા ઓકે. ધીસ ડિઝીઝ મે ઓર મે નોટ ઇન્વોલ્વ ધ નર્વસ સિસ્ટમ. નર્વસ સિસ્ટમ એટલે કે એ જ આપણું ઇલેક્ટ્રિસિટીની વાત કરી, કે ભાઈ આમાં બ્રેઇનનું ઇન્વોલ્વમેન્ટ હોય પણ ખરા અને પોસિબલી ના પણ હોય, એવું કંઈ નક્કી ના કહી શકાય. ઓકે, હવે કયા કયા છે? તો કોમન ડિઝીઝીસ ઓફ સ્કેલેટલ મસલ્સ આર મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. ચલો દરેકનું એક એક આપણે જોતા જ જઈએ, જો આપણને કદાચ જોડે જોડે ફિગર પણ જોવા મળે તો મજા આવી જશે. સો યસ, બેઝિકલી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી દરેકનું આપણે આવી રીતે કરીએ કે ભાઈ જોઈએ કે એ નટશેલની અંદર એ વસ્તુ શું છે અને એની ફિગરમાં આપણને જોવા મળતું હોય તો એ પણ જોઈએ છે. યસ, તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી વિશે શું કહે છે કે અ ગ્રુપ ઓફ જેનેટિક ડિઝીઝીસ દેટ કોઝિસ પ્રોગ્રેસિવ વીકનેસ એન્ડ લોસ ઓફ મસલ માસ. ધીરે ધીરે વીકનેસ વધવાનું ચાલુ થાય મસલ્સની અંદર, અને મસલનો માસ એટલે કે એનો જે મસલ માસ એટલે કદ એ એનું ઘટતું જાય, બરાબર, ઓછું થતું જાય. દળ કે કદ, વોટ એવર, એક્ઝેક્ટ ગુજરાતી નહીં ખબર, પણ બેઝિક ટર્મમાં વાત કરવા જઈએ તો રિતિક રોશનનો મસલ માસ આપણા બધા કરતાં બહુ વધારે કહેવાય, બરાબર. એ ધીરે ધીરે ઓછો થતો જાય, અને એની જે સામે એકદમ કોઈક પતલુંવાળું જોવા જાઓ કે ભાઈ રાજપાલ યાદવને જોઈ લો, તો એનો મસલ માસ એકદમ ઓછો થયો કહેવાય, બરાબર. એ રીતની વાત છે. તો અ ગ્રુપ ઓફ જેનેટિક ડિઝીઝ દેટ કોઝિસ પ્રોગ્રેસિવ વીકનેસ એન્ડ લોસ ઓફ મસલ. પણ એનો મતલબ એવો નહીં કે ભાઈ રાજપાલ યાદવને મસ્ક્યુલર ડિસ્ટ્રોફીઝ હો, એટલે વાત છે કે આ તો કારણ વગર પણ માણસનું મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એટલે કે મસલ્સ વીક થતા જાય અને ધીરે ધીરે એને મસલ માસ ઓછો થતો જાય, એની વાત છે. In muscular dystrophy, abnormal genes lead to the muscle degeneration. Most form begin in the childhood. હવે આમાં આ જીન્સના લીધે થાય છે, બરાબર. આપણે પહેલાં જ કીધું કે બે ટાઈપનું હોઈ શકે, કે જીનેટિકલી ડિરાઇવ્ડ પણ હોઈ શકે અને અક્વાયર્ડ પણ હોઈ શકે. અક્વાયર્ડ એટલે કોઈક બીજા કારણના લીધે થયેલું છે, જીનેટિકલી ડિરાઇવ્ડ એટલે એના જીન્સની અંદર જ એ વસ્તુ મળેલી છે એને, એ રીતે, બરાબર. રેર ડિસઓર્ડર છે. ઓકે, ચલો ફિગર. આમાં છે તો ખરા, પણ આફ્ટર બિફોરનું હોય તો વધારે, આઈ મીન બિફોર આફ્ટરનું હોય તો વધારે ક્લિયરલી ઇન્ડિકેટ થઈ શકે. બટ સી, આ લોકો કેમ વ્હીલચેરમાં છે? કારણ કે એ લોકોને ઊભા થઈને ચાલવા જેટલા પણ એમના મસલ્સ, એમને ઊભા રહેવા માટે પણ એમના મસલ્સ કામ કરી શકે એવા હોતા નથી, બરાબર. એટલા માટે એટલી વીકનેસ જેટલી આવી ગયો છે, મસલ્સ સહેજ પણ ઇનશોર્ટ કામ ના કરી શકે, એ રીતના હોય છે. ઓકે, ધીસ વોઝ ધ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. પછી આવે છે ડિઝીઝ ઇન્વોલ્વિંગ મસલ ટોન. હવે આ કોમન ટર્મિનોલોજી થઈ કે જેટલા ડિઝીઝ કે જે મસલ ટોનને ઇફેક્ટ કરતા હોય એવા બધા જ ડિઝીઝની વાત કરી લીધી. પછી એના પછી આવે છે ફિબ્રિલેશન એન્ડ ડીનર્વેશન હાઇપર સેન્સિટિવિટી. સી, ફિબ્રિલેશન એટલે કે પેલું કોન્સ્ટન્ટ લપકારા માર્યા કરે એવું કહી શકાય ને, એ રીતની વાત છે કે ફિબ્રિલેશન અને ડીનર્વેશન એટલે નવ છૂટી પડી ગયું હોય બિકોઝ ઓફ ઇન્જરી અથવા તો બીજા કોઈ પણ રીઝનના લીધે. જે ડીનર્વેશન હાઇપર સેન્સિટિવ, તો એના લીધે મસલ્સ એકદમ હાઇપર સેન્સિટિવ થઈ ગયું હોય. સો ફિબ્રિલેશન એન્ડ ડીનર્વેશન હાઇપર સેન્સિટિવિટી, માયસ્થેનિયા ગ્રેવિસ. સી, આ વસ્તુ તમને જોવા મળશે ઇવન રૂટીન પેશન્ટની અંદર પણ તમે, આઈ મીન્સ આપણા ક્લિનિકલ એક્સપિરિયન્સની અંદર પણ તમને આ વસ્તુ માયસ્થેનિયા ગ્રેવિસ જોવા મળશે, બરાબર. શું છે? અ વીકનેસ એન્ડ રેપિડ ફટીગ ઓફ મસલ અંડર વોલેન્ટરીલી કંટ્રોલ. જે મસલ્સ એવા છે કે જે વોલેન્ટરી કંટ્રોલની અંદર આવે છે,
બરાબર. આપણા બધા મોટર મસલની વાત કરે છે, તે બધામાં વીકનેસ અને એકદમ રેપિડ ફટીગ આવી જતું હોય છે. ધીસ કન્ડિશન ઇઝ કોઝ બાય ધ બ્રેકડાઉન ઇન કમ્યુનિકેશન બિટવીન નર્વ્સ એન્ડ મસલ્સ. આનું કારણ શું થયું? મસલ્સ એઝ ઇટ ઇઝ છે એમાં કંઈ પ્રોબ્લેમ નથી, પણ નર્વ્સ અને મસલ્સ વચ્ચે જે કનેક્શન છે ને એની અંદર પ્રોબ્લેમ આવવા લાગ્યો છે. બરાબર. સો એ પ્રોપર વેમાં કન્ડક્શન નથી થઈ શકતું, એના લીધે થાય છે. સિમ્ટમ્સ આપણે એને જોઈએ તો સિમ્ટમ્સ ઇન્ક્લુડ મસલ્સ બેઝિકલી આમાં વર્ક કરવાનું બંધ કરી દે છે. તો બધા જ આમ જોવા જઈએ ને તો બધી જ જગ્યાએ કારણો તમને અલગ અલગ મળી શકે, પણ જે રિઝલ્ટ છે ને એ એઝ ઇટ ઇઝ સિમ્ટમ છે મોસ્ટલી બધા કોમન જોવા મળશે. જેમ કે મસ્ક્યુલર વીકનેસ બધામાં કોમન છે. હવે એક વસ્તુ વિચાર લેવાની, બોડીની અંદર જેટલા કામ તમે મસલ્સના લીધે કરી રહ્યા છો એ બધા જ કામની અંદર પ્રોબ્લેમ થશે. હવે એક વસ્તુ વિચારો, કયા એવા કામ છે જે મસલ્સથી નથી કરતા? મોસ્ટલી બધા જ કામ કરો છો. જેમ કે શ્વાસ લેવાનું કામ પણ મસલ્સ થ્રુ થાય છે. બરાબર. ઇન્ટરકોસ્ટલ મસલ્સ આપણને હેલ્પ કરે છે, ડાયાફ્રામ આપણને હેલ્પ કરે છે. હવે એ જ રીતે ચલો હલનચલનની વાત છે, બેસવાની વાત છે, ઇવન બોલવાની વાત છે, એ બધામાં પણ પ્રોબ્લેમ પડે. સો સિમ્ટમ્સ ઇન્ક્લુડ વીકનેસ ઇન ધ આર્મ એન્ડ લેગ મસલ, ડબલ વિઝન, ડિફિકલ્ટ, જોવાનું કહે છે એ પણ કેમ? સિલિયરી મસલ્સના લીધે લેન્સ મોટો ને નાનો થઈ શકે છે. બરાબર, જાડો પતલો. ડબલ વિઝન, ડિફિકલ્ટી વિથ સ્પીચ એન્ડ ચ્યુઇંગ, ચાવી પણ ના શકાય ઓબ્વિયસલી, આપણે મસલ્સના લીધે જ ફૂડ ચાવીને ખાઈએ છીએ. સો આ બધી જ રીતે બધા પ્રોબ્લેમ થાય. અહીંયા જો ફેશિયલમાં લખ્યું છે સરસ કે ભાઈ ડ્રુપિંગ ઓફ અપર આઈલિડ, ઉપરની આઈલિડ આપણી ઓપન, આંખો ઓપન કેમ રહે છે? મસલ્સના લીધે. જો એમાં પણ વીકનેસ આવી જશે તો આંખો પણ ઢળી પડશે. બરાબર. સો આનું ફિગરનું ઇમેજ સી આ ડ્રુપિંગ ઓફ આઈલિડ. બરાબર, આંખો આવી રીતે ઢળી પડી હોય. આંખો ઊંચી રખાય એટલી પણ એની અંદર એના મસલ્સમાં એટલી પણ તાકાત હોતી નથી. હવે આ પેશન્ટ વિધાઉટ માયસ્થેનિયા અને વિથ માયસ્થેનિયા ગ્રેવિસ, એટલે કે આને હસવું છે. આમાં વસ્તુ કેવી છે, એવું નથી કે આ માણસ સેડ છે કે એવું કશું, પણ એના ફેશિયલ એક્સપ્રેશન પણ તમે જે આપો છો એ પણ ફેશિયલ મસલ્સના લીધે આપી રહ્યા છો. સ્માઇલ કરો છો એ પણ મસલ્સના લીધે કરી રહ્યા છો. સો એ બધામાં વીકનેસ હશે એટલે તમે અંદરથી સ્માઇલ કરતા હશો, પણ તમારા મસલ્સ એ વસ્તુને સપોર્ટ નહીં કરે તો તમારો બહાર ફેસ આ ટાઈપનો દેખાઈ શકે છે. બરાબર. એટલે this is drooping of eyelid. ઓકે, ચાલો એના પછી છે લેમ્બર્ટ ઇટ્સન સિન્ડ્રોમ. ચલો આ તો આપણે જોઈ ગયા હતા, પણ તો બી એક વખત હમણાં ઉપર જ આવી ગયું છે તો પણ ફરી જોઈ રહીએ છીએ. ઇટ ઇઝ ઓલમોસ્ટ સિમિલર વિથ ધ માયસ્થેનિયા ગ્રેવિસ. યસ. Lambert-Eaton syndrome is a condition in which body's immune system attack the connection between the nerve and muscles. So basically પેલામાં પણ એવું થતું હતું, નર્વ્સ અને મસલ્સ વચ્ચે માયસ્થેનિયા ગ્રેવિસની અંદર પ્રોબ્લેમ થતો હતો. આમાં કારણ છે કે ભાઈ ઇમ્યુન સિસ્ટમ છે ને એ જ એની ઉપર એને અટેક કરવા માંડે છે. ઇટ ઇઝ મોસ્ટ ઓફન સીન ઇન ધ પીપલ વિથ ધ small cell lung cancer or other cancer, but it is also occur in the people without cancer. ચલો એ હમણાં સાઈડમાં મૂકો, એની ઇમેજીસ જોશો તો પણ વેઇટ. ફટીગવાળા મોસ્ટલી સિમ્ટમ્સ બતાવ્યા છે કે બધી જ જગ્યાએ બધા જ મસલ્સને બધીમાં તમને વીકનેસ જોવા મળતી હોય. ફટીગ એટલે થાક લાગી જતો હોય. ઓકે. પછી છે મેકાર્ડલે. ઓકે, મેકાર્ડલે ડિસીઝ. લેટ્સ સી. તો શું કહે છે કે ગ્લાયકોજન સ્ટોરેજ ડિઝીઝ ટાઈપ 5, ઓલ્સો નોન એઝ અ GSDV or મેકાર્ડલે ડિઝીઝ, is an inherited disorder caused by an inability to break down a complex sugar called the glycogen in the muscle cell. હવે બેઝિકલી તમારા મસલ્સની અંદર ગ્લાયકોજન છે કે જે એનર્જી તમને પૂરી પાડવાના છે. બરાબર. ગ્લાયકોજન જે સ્ટોર છે, બી હાલ તમને દોડવાનું કહે તો કે બ્લડની અંદર કે ભાઈ તમારા લીવરની અંદર કે ફેટની અંદર સ્ટોર થયેલી એનર્જી નથી આવવાની તમને હેલ્પ કરવા માટે. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ કયું એનર્જીનો સોર્સ વપરાશે? તો મસલ્સની અંદર રહેલા ગ્લાયકોજનનો સ્ટોરેજ વપરાવાનો છે તમારી એનર્જી સોર્સ તરીકે. હવે એ જ જો કામ નથી કરતું તો
મસલ કામ કરતા હશે, નર્વ કન્ડક્શન પ્રોપર હશે, સ્ટિમ્યુલસ સરખું આવતું હશે, પણ એ બધું જ થયા પછી જો તમારા મસલ્સ જોડે એનર્જી જ નહીં હોય તો પણ વર્ક નથી થઈ શકવાનું. સો એ ડિસીઝ આર્ડલ ડિસીઝ મેકાર્ડેલ ડિસીઝ અથવા તો એને કહે છે GSDV, દેટ ઇઝ ગ્લાયકોજન સ્ટોરેજ ડિઝીઝ ટાઈપ 5. બરાબર, એ રીતે ઓળખાય છે. ધીસ ઇઝ ઓલ્સો ઇનહેરિટેડ ડિસઓર્ડર. બરાબર, ઓકે. પછી એને છે માઇટોકોન્ડ્રિયલ માયોપેથી. માઇટોકોન્ડ્રિયલ માયોપેથીની અંદર માઇટોકોન્ડ્રિયાની અંદર તમને પ્રોબ્લેમ જોવા મળે કે ભાઈ ચલો શુગર ને બધું તો મળી જાય છે, બધી જ વસ્તુ આપણને પ્રોપરલી મળે છે, સ્ટિમ્યુલસ સરખું આવે છે, નર્વ કન્ડક્શન એકદમ પ્રોપર છે, ગ્લાયકોજન એનર્જી બી છે, ઓક્સિજન બી મળે છે, પણ હવે બધી જ વસ્તુ પ્રોસેસ કોણ કરશે? તો માઇટોકોન્ડ્રિયા કરવાના છે. મસલ ફાઇબર એટલે કે મસલ સેલની અંદર માયોસાઇટની અંદર રહેલા માઇટોકોન્ડ્રિયા જો વર્ક નહીં કરતા હોય તો એના લીધે પણ એ પ્રોબ્લેમ થઈ શકશે, એ મસલ્સ વર્ક નહીં કરે. See, mitochondrial myopathy, a group of neuromuscular disease caused by the damage to the mitochondria, which is energy producing structure in the cell that serves as a power plant. Nerves and muscle cell requires a great deal of energy and are particularly impaired by the mitochondrial dysfunction. બરાબર, બધી જ જગ્યાએ પ્રોબ્લેમ એક તો બધું જ સારું છે, પણ માઇટોકોન્ડ્રિયા મેઇન વસ્તુ સે સપોઝ ચલો સૌથી પહેલાં જરૂર છે એની છે તો ભાઈ નર્વ્સમાંથી કરંટ આવવો જોઈએ. બરાબર, એટલે સ્ટિમ્યુલસ આવવું જોઈએ. એ આવે છે, ઓકે, ચેક આવે છે. એ સ્ટિમ્યુલસ મસલ્સમાં પાસ થવું જોઈએ. થાય છે? યસ, થાય છે. એ પાસ થયા પછી ત્યાં આગળ ગ્લાયકોજન એનર્જી માટે શેની જરૂર છે? ગ્લુકોઝની જરૂર છે, ઓક્સિજનની જરૂર છે. એ બધું મળે છે? એ બંને મળે છે? તો યસ, ચલો મળે છે. ગ્લાયકોજન આવી ગયું, ગ્લુકોઝ આવી ગયું, ઓક્સિજન આવી ગયું. હવે એ બધી જ વસ્તુઓ જશે ક્યાં આગળ? માઇટોકોન્ડ્રિયામાં. કેમ? કારણ કે એનર્જીમાં જોઈએ છે. હવે જો એ માઇટોકોન્ડ્રિયાની અંદર જ પ્રોબ્લેમ રહેલો છે તો એટીપી બનશે જ નહીં. એટીપી નહીં બને તો આપણે વાત કરી હતી ઉપર જે સ્ટ્રક્ચર ના જોયું કે ભાઈ માયોસિન અને એક્ટિન એકબીજા જોડે કઈ રીતે ચોંટે, જે આને એકબીજાને પુલ કરે, તો એમાં કેમ? કારણ કે એડિનોસાઇડ ટ્રાયફોસ્ફેટ એટીપી જ્યારે બ્રેકડાઉન થાય એમાંથી શું બને? એડીપી અને ઇનઓર્ગેનિક ફોસ્ફેટ બનતું હતું, અને એ જ્યારે બ્રેકડાઉન થાય ત્યારે એ પેલો પુલિંગ સ્ટ્રોક આપતો હતો. બરાબર, માયોસિન એને ખેંચતું હતું. હવે જો આ એટીપી જ નહીં હોય તો પછી એ સ્ટ્રોક ક્યાંથી આવવાનો જ હતો? બરાબર, બધી જ વસ્તુ થશે, સ્ટિમ્યુલસ આવશે, પેલી ટ્રોપોનિનની આખી ચેઇન ઊંચી બી થઈ જશે. એટલે એક્ટિન હતા, એક્ટિનના ફાઇબર, એની અંદર જે એક્ટિવ સાઇટ હતી કે જ્યાં આગળ માયોસિનના હેડ ચોંટવાના હતા એ ચોંટશે પણ ખરા, પણ જો એટીપી જ નહીં હોય તો એ સ્ટ્રોક જ નહીં આપી શકે. બરાબર, સો આ વસ્તુમાં માઇટોકોન્ડ્રિયલ માયોપેથીની અંદર આ પ્રોબ્લેમ થાય. હવે એના પછી આવે છે નેમાલિન માયોપેથી. ચલો જોઈએ. Yes, so also known as a Rod myopathy or Nemelin Rod myopathy is a congenital hereditary neuromuscular disorder with many symptoms and can occur such as a muscle weakness, hypoventilation, swallowing dysfunction અને impaired speech ability. બરાબર, આ બધી જ વસ્તુ બરાબર. આ સિમ્ટમ્સ કીધા, આપણે જોઈએ કેમ થાય છે. cause. Yes. So, Nemelin myopathy is caused by the mutation in one of the at least 11 different gene. Nemelin myopathy is clinically and genetically heterogeneous disorder and both autosomal dominant and autosomal recessive form can occur. Diagnosis is made basis upon the clinical signs such as the muscle weakness, absent or low deep tendon reflex, and high arch palate, along with electron dense aggregate called Nemelin rods being observed at the microscopic level with the muscle fiber. Genetic confirmation through identification of a known genetic mutation is in the patient is also an important compound. See, આમાં બેઝિકલી વાત અત્યારે કોઝ તરીકે આપણને જ્યારે કીધું તો ઇટ ઇઝ બેઝિકલી અ જીનેટિક ડિસઓર્ડર, હિટ્રોજીનસ ડિસઓર્ડર કીધું. સી હિટ્રોજીનસ એટલે
heterogeneity is are concept often used in the science and statistics relating an uniformly in substance or organism. A material or image that heterogeneous is uniform એટલે એક સમાન હોવું બરાબર. આની અંદર ચલો આ બહુ વધારે ડિટેલમાં પેલું અહીંયા આપણે કહીએ બરાબર. મિનિંગ ઓફ heterogeneous. Meaning of heterogeneous. ડાયવર્સ ઇન કેરેક્ટર ઓર કન્ટેન્ટ. બહુ બધા અલગ અલગ કારણો હોય છે કે જેના લીધે એટલે જીન્સની અંદર બહુ બધા એવા પ્રોબ્લેમ હોઈ શકે છે કે જેના લીધે નેમેલિન માયોપથી થવાના ચાન્સીસ છે. ઓકે, સો ધીસ આર ધ ડિસઓર્ડર ઓફ સ્કેલેટલ મસલ માયોપથી. ઓકે, ચલો હવે આપણે આના જ પ્રમાણે અહીંયા આપણને શું શું કીધેલું છે બુકની અંદર એ ડિટેલમાં જોઈએ છે. તો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. Muscular dystrophy is a disease characterized by a progressive degeneration of muscle fiber without the involvement of nervous system. યાદ રાખવાનું, મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની અંદર નર્વ સિસ્ટમનું ઇન્વોલ્વમેન્ટ હોતું નથી. Okay, there is no nervous system involvement. Mostly it has a hereditary origin. The muscles fail to regenerate, resulting in the progressive weakness and confinement to wheelchair. ઓકે, હવે એમનો મસલ્સ રીજનરેટ નથી થઈ શકતા. આપણા તૂટે છે બી ખરા, પછી રીજનરેટ બી થાય છે. જ્યારે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની અંદર શું થાય કે ભાઈ મસલ્સ ફેલ ટુ રીજનરેટ અને જેના લીધે ધીરે ધીરે પ્રોગ્રેસિવલી વીક થતા જાય બોડી અને છેલ્લે વ્હીલચેર ઉપર બેસવું પડે. ઇવેન્ચ્યુઅલી ડેથ અકર. કોમન ટાઈપ ઓફ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી આર ડચેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી અને બેકર્સ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. ઓકે, હવે એમાં આપણે જોઈએ છે ડચેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. ડચેને muscular dystrophy is a sex-linked recessive disorder. It is due to the absence of a gene a product called dystrophin in the X chromosome. બરાબર, X ક્રોમોઝોમની અંદર જ્યારે ડિસ્ટ્રોફિન નામનું જીન નથી હોતું ત્યારે આપણને પર્ટિક્યુલરલી આ ટાઈપની મસ્ક્યુલર ડિસ્ટ્રોફી જોવા મળતી હોય છે. દેટ ઇઝ ડચેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. It is due to the absence of a gene product called dystrophin in the X chromosome. Dystrophin is necessary for the stability of sarcolemma. This disease is characterized by the degeneration and necrosis of muscle fiber. બરાબર, મસલ ફાઇબરનું નેક્રોસિસ અને ડિજનરેશન થવા લાગતું હોય છે. Degenerated yes, okay. The degenerated muscle fiber are replaced by fat. જે મસલ ફાઇબર છે એના જગ્યાએ જો ફેટ આવી જશે અને ફાઇબ્રસ ટિશ્યુ થઈ જશે તો ઓબ્વિયસલી જે સ્ટ્રેચિંગ ને બધું જે માયોસિન ને બધું જે સ્ટ્રેચ કરતું હતું તો એની જગ્યાએ ફેટ અને જો ફાઇબ્રસ ટિશ્યુ આવી જશે તો કંઈ જ વર્ક નથી થવાનું. Okay, so the degenerated muscle fiber are replaced by the fat and fibrous tissue. Common symptom is muscular weakness. Sometimes there is an enlargement of muscles, that is pseudo hypertrophy. પણ આ એવું એન્લાર્જમેન્ટ હોય કે જેની અંદર ફાઇબ્રસ ટિશ્યુ ભરાયા હોય અથવા તો ફેટ ભરાઈ હોય એના લીધે આપણને એવું લાગે કે એના મસલ્સ મોટા થઈ ગયા છે, બટ એટલા માટે એને સ્યુડો હાઇપરટ્રોફી કહેતા હોય. ઇન સિવિયર કન્ડિશન ધ રેસ્પિરેટરી મસલ બીકમ વીક. જો રેસ્પિરેટરી મસલ્સ જ વીક થઈ જાય, શ્વાસ જ ના લઈ શકે તો એના લીધે ડેથ થઈ શકતી હોય છે, રિઝલ્ટિંગ ઇન ડિફિકલ્ટી ઇન બ્રીધિંગ એન્ડ ડેથ. ઓકે, એના પછી છે બેકર મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. Baker muscular dystrophy is also a sex-linked disorder. It occurs due to the reduction in the quantity or alteration of dystrophin. કાં તો એની ક્વોન્ટિટી એટલે એની સંખ્યા ઓછી થઈ ગઈ હોય અથવા તો અલ્ટરેશન એટલે જેવા ડિસ્ટ્રોફિન હોવા જોઈએ એના કરતાં એ ચેન્જ થઈ ગયા હોય, બદલાઈ ગયા હોય. બરાબર, અલ્ટરેશન ઓફ ડિસ્ટ્રોફી. કોમન ફીચર ઓફ ધીસ ડિસઓર્ડર આર સ્લો પ્રોગ્રેસિવ વીકનેસ ઓફ લેગ એન્ડ પેલ્વિસ. પગ અને પેલ્વિક મસલ્સ ધીરે ધીરે વીક થતા જાય છે અને સ્યુડો હાઇપરટ્રોફી ઓફ કાફ મસલ્સ એકદમ મોટા અને જાડા થતા જાય. બરાબર, ડિફિકલ્ટી ઇન વોકિંગ, ફટીગ એન્ડ મેન્ટલ રિટાર્ડેશન. સો એમ વોકિંગમાં પ્રોબ્લેમ થાય, થાકી જતું હોય માણસ ધીરે ધીરે અને વધારે થાકી જાય અને મેન્ટલ રિટાર્ડેશન જોવા મળતું હોય છે. ઓકે, સો
આ હતું મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. સો ફરીથી એક વખત કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી બેઝિકલી શું છે તો ડિજનરેશન થાય છે મસલ ફાઈબરનું ને એના લીધે મસલ માસ ઓછો થતો જાય છે. એક વસ્તુ શું ધ્યાન રાખવાની કે આની અંદર નર્વસ સિસ્ટમનું ઇન્વોલ્વમેન્ટ નથી. અહીંયા શું લખ્યું છે વિધાઉટ ઇન્વોલ્વમેન્ટ ઓફ નર્વસ સિસ્ટમ. મોસ્ટલી એ હેરિડેટરી ઓરિજિન હોય છે અને એની અંદર શું થતું હોય છે કે મસલ રીજનરેટ નથી થતા. ડીજનરેટ તો બધાના થતા જ હોય છે પણ પછી રીજનરેશન પણ થતા હોય છે. રીજનરેટ પણ થતા રહેતા આપણા સ્કિનના સેલની જેમ કે ભાઈ રેગ્યુલર બેઝિસ પર અમુક જૂના શેડ થતા રહે, નવા બનતા રહે. જ્યારે આમાં મસલ સેલ ડીજનરેટ તો થાય છે પણ નવા રીજનરેટ થતા રહેતા નથી અને જેના લીધે મસલ માસ ધીરે ધીરે ઓછો થતો જાય છે અને પ્રોગ્રેસિવ વીકનેસ આવતી જાય છે અને પેશન્ટ ધીરે ધીરે વ્હીલચેર પર જતું રહે છે અને ઇવેન્ચ્યુઅલી ઇટ લીડ ટુ ધ ડેથ. કોમન ટાઈપ ઓફ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી આર ડચેન્સ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી અને બેકર્સ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. ડચેનની વાત કરીએ તો ડિસ્ટ્રોફિન હોય છે એ પ્રોડક્ટનું એ એબસન્ટ જ હોય છે. જ્યારે બેકર્સની અંદર જો જોવા જઈએ તો કાં તો એની ક્વોન્ટિટી ઓછી હોય છે અથવા તો એની અંદર આપણને અલ્ટ્રેશન જોવા મળે છે, એટલે બદલાવ જોવા મળે છે કોઈક ટાઈપથી. અને આમાં શું કીધું ડિસ્ટ્રોફિન ઇઝ નેસેસરી ફોર ધ સ્ટેબિલિટી ઓફ ધ સાર્કોલેમા. ધીસ ડિઝીઝ ઇઝ કેરેક્ટરાઇઝ બાય ધ ડીજનરેશન એન્ડ નેક્રોસિસ ઓફ ધ મસલ ફાઇબર. ધ ડીજનરેટેડ મસલ ફાઇબર આર રિપ્લેસ્ડ બાય ધ ફેટ. હવે ફેટ અને ફાઇબ્રસ ટિશ્યુ આવી જાય એટલા માટે પણ એ મસલ્સ ફૂલશે. હવે એવા મસલ્સના એન્લાર્જમેન્ટને શું કહેવાય તો સ્યુડો હાઇપરટ્રોફી. અરે યસ, સ્યુડો હાઇપરટ્રોફી કહેવાય. બરાબર. બેકર્સ મસલ્સની અંદર આપણને મસ્ક્યુલર ડિસ્ટ્રોફીની અંદર એવું ખાસ ક્યાં જોવા મળે છે તો કાફ મસલની અંદર જોવા મળે છે કે કાફ મસલની અંદર સ્યુડો હાઇપરટ્રોફી જોવા મળતી હોય છે અને ધીરે ધીરે એ મોસ્ટલી અફેક્ટ ક્યાં થાય છે સ્લો પ્રોગ્રેસિવ વીકનેસ છે પણ મોસ્ટલી સૌથી પહેલાં અફેક્ટ એનું લેગ અને પેલ્વિકના મસલ્સ ઉપર આપણને જોવા મળતું હોય છે અને પછી ધીરે ધીરે વીકનેસ અને ડિફિકલ્ટી ઇન વોકિંગ, ફટીગ અને જોડે જોડે મેન્ટલ રિટાર્ડેશન પણ જોવા મળે છે. ઓકે, સો આ લેક્ચરમાં એટલે સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ.